હેલો એવરીવન, R.K.Pantrod સાયન્સ કોલેજ ધાનેરામાં આપ દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SY B.Sc.માં પેપર નંબર 302માં યુનિટ નંબર 2 જોઈશું. લેક્ચર 1 Unit-2 ડિવાઇડેડ ડિફરન્સ. તો પહેલાં ડિવાઇડેડ ડિફરન્સ કેવી રીતે તમે ડિફાઇન કરી શકો, કેવી રીતે ડિનોટ કરી શકાય તે આપણે જોઈ લઈએ અને તેની પછી અલગ અલગ મેથડો જોઈશું. આપણે તમે આગળના યુનિટમાં જોઈ ગયા કે ફોરવર્ડ બેકવર્ડ ફોર્મ્યુલા તેમજ જે તમે ટેબલ સોલ્વ કરતા હતા એ જ રીતે અહીંયા ટેબલ સોલ્વ કરવાનું છે તે આપણે જોઈશું આગળ. તો ડિવાઇડેડ ડિફરન્સ લેટ f(x0, f(x1) up to so on f(xn) are be entry corresponding to the argument x0, x1 up to so on xn, where x1 minus x0, x2 minus x1 એટલે કે તમારે આ રીતે ડિફરન્ટ લેવાનો રહેશે. એટલે કે તમને x0 5 આપેલા, x2 બરાબર 3 આપેલા હોય, x0 બરાબર 5 આપેલા અને x1 બરાબર 3 આપ્યા હોય તો એ રીતે બાદ કરવાના. x1 માઇનસ x0, x2 માઇનસ x1 અપ ટુ સો ઓન xn માઇનસ xn માઇનસ 1 આર ઇન્ટરવલ નોટ નેસેસરી ટુ ઇક્વલ. તો આપણે આવી જોઈએ કે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ કેવી રીતે ડિફાઇન કરી શકાય. તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ઓફ xi અને xi પ્લસ 1 તેને ડિફાઇન કરવું હોય તો કેવી રીતે કરી શકાય. તો જે પાછળવાળું સ્ટેપ છે લખવાનું f(xi પ્લસ 1) માઇનસ ફર્સ્ટવાળું f(xi) બાય જે લાસ્ટવાળું છે તેમાંથી આગળવાળું બાદ કરવાનું. તો xi પ્લસ 1 માઇનસ xi. તો આ રીતે તમારે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ડિફાઇન કરી શકાય. તો ઇટ ઇઝ ડિનોટેડ બાય, તેને કેવી રીતે ડિનોટ કરી શકાય તે જોઈએ. તો ઇટ ઇઝ ડિનોટેડ બાય f(xi) અને xi પ્લસ 1 એવી રીતે પણ લખી શકાય, અથવા આ જે ડેલ્ટા કંઈ અંદર લીટું કરો તેને શું કહેવાય, ડિવાઇડેડ ડિફરન્સ જ કહેવાય. તેનો સિમ્બોલ છે ડિવાઇડેડ ડિફરન્સ f(xi). જે આગળનું છે xi તે સાઈડમાં આવશે અને જે પાછળવાળું છે તે નીચે આવશે xi પ્લસ 1. તો તેને આ બે રીતે ડિનોટ કરી શકાય. તો f(xi) અને xi પ્લસ 1 ઇઝ ઇક્વલ ટુ ડિવાઇડેડ ડિફરન્સ f(xi) ઇઝ ઇક્વલ ટુ શું થાય, જે સેકન્ડ લાસ્ટ છે f(xi) માંથી આગળનો સ્ટેપ બાદ થાય તો f(xi પ્લસ 1 માઇનસ f(xi) બાય xi પ્લસ 1 બાય xi. હવે આપણે લઈએ f(x0 અને x1. તો તેના કેવી ડિફાઇન કરી શકાય. તો ફર્સ્ટ કેવી રીતે લખી શકાય, ડિનોટ કેવી રીતે કરી શકાય. તો ડિવાઇડેડ ડિફરન્સ f(x0) જે આગળવાળું છે x0 જે સાઈડમાં આવશે અને x1 નીચે લખવાના. તો ડિવાઇડેડ ડિફરન્સ f(x0) ઇઝ ઇક્વલ ટુ જે પાછળ છે x1 એમાંથી આગળ x0 બાદ થાય તો f(x0) માઇનસ f(x1) માઇનસ f(x0) બાય x1 માઇનસ x0 જે પાછળમાંથી આગળનો સ્ટેપ બાદ થાય તો f(x1) માઇનસ f(x0) બાય x1 માઇનસ x0. હવે તેને આ રીતે પણ લખી શકાય f(x0) માઇનસ f(x1) બાય x0 માઇનસ x1. તો તેનો ડિફાઇન કરો કેવી લખી શકાય, f(x1) x0 લખી શકાય. હવે એ જ રીતે આપણે f(x1) અને x2 લઈએ તો કેવી રીતે ડિફાઇન થાય. ડિવાઇડેડ ડિફરન્સ જે ફર્સ્ટવાળું શું આવશે સાઈડમાં f(x1) અને x2 નીચે આવશે ઇઝ ઇક્વલ ટુ f(x2) માઇનસ f(x1) બાય x2 માઇનસ x1. તો આ રીતે તમારે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ડિફાઇન થશે. એટલે કે બીજું એક જોઈએ આપણે x2 અને x3 હોય. હવે એ જ રીતે x2 અને x3 હોય
તો કેવી રીતે ડિફાઇન થાય? ડિવાઇડેડ ડિફરન્સ એફ ઓફ x2 ઇઝ ઇક્વલ ટુ અને x3 નીચે આવશે ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ x3 માઇનસ એફ ઓફ x2 બાય x3 માઇનસ x2. હવે એ જ રીતે અપ ટુ સો ઓન આપણે લાસ્ટ n વાળું સ્ટેપ જોઈએ. એફ ઓફ એક્સ એન માઇનસ વન એક્સ એન ઇઝ ઇક્વલ ટુ ડિવાઇડેડ ડિફરન્સ એફ ઓફ એક્સ એન માઇનસ વન ડિવાઇડેડ ડિફરન્સ એફ ઓફ એક્સ એન માઇનસ વન ઇઝ ઇક્વલ ટુ શું થાય? એફ ઓફ the divided difference f of x n minus 1 is equal to f of x n minus f of x n minus 1 by x n minus x n minus 1. તો આ રીતે તમારે ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ ડિફાઇન કરી શકાય. એ જ રીતે આપણે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ કેવી રીતે ડિફાઇન કરી શકાય તે જોઈએ. તો જ્યારે કે એફ બરાબર x0 x1 x2 આપેલો હોય, બરાબર 3 વેલ્યુ આપેલી હોય તમને, તો કેવી રીતે તેને પહેલાં ડિનોટ કરી શકાય તે જોઈ લઈએ. ડિવાઇડેડ ડિફરન્સ જે ફર્સ્ટ છે તે સાઈડમાં આવશે એફ ઓફ x0 અને નીચે આવશે x1 x2 અને ઉપર સ્ક્વેર. તેને શું કહેવાય? સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ. તેના આ રીતે તમે ડિનોટ કરી શકો. અને ડિફાઇન કરવું હોય તો કેવી રીતે કરી શકો ડિફાઇન? તો ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ જે પાછળવાળા છે x1 x2 એ પહેલાં આવશે, તો એફ ઓફ x1 x2 માઇનસ એફ ઓફ આગળવાળા બેસ્ટ આવશે x0 x1 બાય જે લાસ્ટ હોય x2 એમાંથી ફર્સ્ટવાળું બાદ થશે, તો x2 માઇનસ x0. જોજો વિદ્યાર્થી મિત્રો, ખાસ અહીંયા કે સેકન્ડ ડિવાઇડ ડિફરન્સ કેવી રીતે ડિફાઇન થાય. એટલે કે એફ ઓફ અહીં x0 x1 x2 કોઈ વેલ્યુ આપેલી હોય, બરાબર, તો તમારે સોલ્વ કરવું તો કેવી થાય? આને ડિવાઇડ ડિફરન્સ એફ ઓફ x0 જે ફર્સ્ટ હોય તે સાઈડમાં આવશે ને જે એના પછીના બે હશે તે નીચે આવશે ને ઉપર સ્ક્વેર. આ રીતે તમારે પહેલાં ડિનોટ કરેલું હોય તો તેને શું કહેવાય? સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ કહેવાય. હવે તેને ડિફાઇન કરવું હોય આપણે તો કેવી રીતે થાય તે જોઈએ. તો એફ ઓફ પહેલાં લાસ્ટવાળા બે સ્ટેપ આવશે એફ ઓફ x1 x2 માઇનસ આગળવાળા બે સ્ટેપ આવશે એફ ઓફ x0 x1 બાય જે લાસ્ટ x2 એમાંથી ફર્સ્ટ બાદ થશે તો x2 માઇનસ x0, બરાબર. હવે ધારો કે એફ બરાબર આપણે x1 x2 x3 આપેલા છે, તો તેને આપણે ડિફાઇન કરવું હોય તો કેવી રીતે ડિફાઇન કરી શકાય તે જોઈએ. ડિવાઇડેડ ડિફરન્સ શું હશે? એફ ઓફ x1 નીચે શું હશે? x2 x3 ઉપર સ્ક્વેર. હવે આપણે ડિફાઇન કરીએ તો કેવી રીતે ડિફાઇન થાય? તો ઇઝ ઇક્વલ ટુ પહેલાં એફ ઓફ x2 x3 પાછળવાળા બે આવશે માઇનસ એફ ઓફ x1 x2 બાય x3 માઇનસ x1. કેવી રીતે ડિફાઇન થશે? એફ ઓફ x2 x3 માઇનસ એફ ઓફ x1 x2 બાય x3 માઇનસ x1. તો આ રીતે તમારે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ડિફાઇન કરી શકાય. એમાં પણ આપણે n ટાઈમ સુધી જોઈ લઈએ. તાકી એ બરાબર એક્સ એન માઇનસ 2 એક્સ એન માઇનસ 1 ને એક્સએન આપેલા હોય તો કેવી ડિફાઇન કરી શકાય? ડિવાઇડેડ ડિફરન્સ એફ ઓફ એક્સ એન માઇનસ 2 નીચે એક્સ માઇનસ 1 ને એક્સ એનનો સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એક્સ n minus 1 xn minus f of x n minus 1 xn minus 2 by xn minus xn minus 2, બરાબર. હવે અપ ટુ સોન આ રીતે તમારે આપણે લાસ્ટ સ્ટેપ જોઈએ કે n ડિવાઇડેડ ડિફરન્સ એફ ઓફ x0 x1 x2 અપ ટુ સોન xn હોય તો
એને કેવી રીતે ડિફાઇન કરી શકાય? તો ડિવાઇડેડ ડિફરન્સ શું હશે? પહેલાં અહીંયા ફર્સ્ટવાળું એફ ઓફ x0, નીચે એના પછીના બધા નીચે હશે x1 x2 xn, અને ઉપર કારણ કે 3 ટાઈમ ડિવાઇડ ડિફરન્સ કીધું હોય તો થર્ડ આવે, 4 ટાઈમ કીધું 4 આવે, તો n ટાઈમ છે તો શું આવશે? n આવશે. તો તેને ડિફાઇન કરવું હોય તો એફ ઓફ આપણે જે રીતે સેકન્ડ કર્યું હતું એ જ રીતે થર્ડ કરવાનું, એ જ રીતે 4 5 બધા એ જ રીતે જ કરવાના. તો સેકન્ડ કર્યું તો એ જ રીતે આપણે n ટાઈમમાં જોઈએ. તો એફ ઓફ ફર્સ્ટ વાળું છોડીને પાછલા બધા સ્ટેપ આવશે પહેલાં. તો એફ ઓફ x1 x2 અપ ટુ સો1 લાસ્ટ સુધી xn માઇનસ પછી પાછળ હશે શું આવશે? એફ ઓફ ફર્સ્ટથી લાસ્ટથી આગળ સ્ટેપ લખવાનું. તો એફ ઓફ x0 x1 x2 અહીંયા xn લાસ્ટ છે, તેનું આગળનું શું થાય? xn-1 બાય નીચે શું આવશે? જે લાસ્ટ સ્ટેપ છે એમાંથી ફર્સ્ટવાળું બાદ થશે, તો xn-x0. જો વિદ્યાર્થી મિત્રો આ ખાસ ધ્યાન રાખજો, જેમ કે તમારે આ ચેપ્ટરમાં આ જો એક્ઝામ્પલ આ જ રીતે બધા સોલ્વ કરવાના છે. તમને કે ફર્સ્ટ ટાઈમ કે સેકન્ડ ટાઈમ કે સેકન્ડ ટાઈમ તમને આવે તો પછી થર્ડ પણ એ જ રીતે 4 એ તમે n વાળું જો તમને ખબર પડી જાય કે જે n ટાઈમ કરવું હોય તો શું થાય? એફ ઓફ ફર્સ્ટ નહીં લેવાના, એના પછીને x1 થી xn લેવાના માઇનસ ફર્સ્ટ લેવાનું, લાસ્ટમાં એનાથી એક આગળનું સ્ટેપ લેવાનું, એટલા બાદ કરવાના. તો એફ ઓફ x1 થી xn માઇનસ એફ ઓફ x0 થી xn-1 બાય ભાગાકારમાં શું આવે? જે લાસ્ટ છે એમાંથી આગળનું બાદ થાય xn-x0. તો તમારે આ રીતે ડિવાઇડેડ ડિફરન્સ ફર્સ્ટ સેકન્ડ થર્ડ કેવી રીતે ડિફાઇન થાય તે આપણે ઇન્ટ્રોડક્શનમાં જોઈ લીધું. તો હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. ફાઇન્ડ ધ થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ. અહીંયા કેટલું કીધું? થર્ડ. The third divided difference for the function આપેલું છે fx is equal to x3 plus x2 plus 2. fx is equal to x3 plus x plus 2 for the arguments આપે છે 1 3 6 9. તો પહેલાં આપણે fx બરાબર પહેલાં fx બધા ફાઇન્ડ કરી દઈએ. આ જે આર્ગ્યુમેન્ટ આપી છે પહેલાં 1 મૂકી દઈએ x બરાબર, પછી 3 મૂકી દઈએ, પછી 6 મૂકી દઈએ, પછી 11 મૂકી દઈએ. એ વેલ્યુ મળ્યા પછી તમારે ડિવાઇડેડ ડિફરન્સનું ટેબલ બનાવવાનું રહેશે. તો પહેલાં આપણે એ વેલ્યુ શોધી દઈએ બરાબર. તો fx બરાબર આપણને શું આપેલું છે? x3 પ્લસ એક્સ પ્લસ 2. તો પહેલાં આપણે x બરાબર 1 લઈએ. તો x બરાબર 1 મૂકો તો x બરાબર 1 ઇઝ ઇક્વલ ટુ 1³ પ્લસ 1 પ્લસ 2. તો શું થાય? 1 1 2 એટલે 4. તો પહેલાં આપણને 4 મળ્યા. પછી x બરાબર શું લો? 3 લો. તો f3 તો 3 મૂકો, 3નો ક્યુબ પાછો 3 પ્લસ 2. તો તમે સાદા રૂપાના આપો તો શું મળે આપણને? 32 32. એ જ રીતે x બરાબર 6 લો. 6 મૂકો તમે xની જગ્યાએ, તો 6નો ક્યુબ પ્લસ 6 પ્લસ 2. તો કેટલા મળે? 2 2 4 224. એ જ રીતે x બરાબર 11 લો તો શું મળે? 11 ક્યુબ પ્લસ 11 પ્લસ 2. શું મળે આપણને? 1344. આ રીતે આપણે વેલ્યુ ફાઇન્ડ કરી નાખી. હવે આપણે ડિવાઇડેડ ડિફરન્સનું ટેબલ બનાવીએ બરાબર. તો ટેબલ કેવી રીતે બનાવવાનું તે ખાસ જોજો મિત્રો. પહેલાં તમારે x લખી દેવાના, પછી fx, પછી ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ, સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ને થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ. આપણે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ શોધવાનો છે. તો આપણે ટેબલ કેવી રીતે બનાવીશું જોજો. પહેલાં તમારે જે x આપેલો છે તે લખી દેવાનું, પછી fx, પછી ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ, સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ ને થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ. તો x બરાબર શું છે? 1 એટલે 1 3 6 11. તો પહેલાં આપણે લખી દીધા 1 3 6 11. fx બરાબર આપણને જે વેલ્યુ આપણે મૂકીએ પછી મળી એ લખી દેવાના 4 32 2 2 4 ને 1 3 4 4. તો fx બરાબર 4 32
2 2 4 1 3 4 4. હવે આપણે આગળનું જે ઇન્ટ્રોડક્શનમાં જોયું તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ કેવી રીતે થાય તે રીતે આપણે એક્ઝામ્પલ સોલ્વ કરીએ. તો પહેલાં આપણે સોલ્વ કરીએ ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ. તો કેવી રીતે થાય? તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ પહેલાં શું આવે? F1 અને 3 નીચે, બરાબર? આ બેનું લેવાનું આપણો. તો ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ F1 3 નીચે આ રીતે તમે ડિનોટ કરી શકો. ઇચ ઇક્વલ ટુ શું થાય? આપણે જે લાસ્ટ સ્ટેપ હોય તેમાંથી આગળનું બાદ કરતા હતા. તો 32 - 4. તો 32 - 4 બાય નીચે 3 - 1, બરાબર? તો આપણને શું મળ્યા? તમે સાદું રૂપ આપો તો શું મળે આપણને? 14. એ જ રીતે હવે નીચેના બેનું કરીએ આપણે. તો ડિવાઇડેડ ડિફરન્સ F3 નીચે 6 ઇચ ઇક્વલ ટુ 2 2 4 - 32 બાય 6 - 3. તો સાદું રૂપ આપો શું મળે અમને? 64. એ જ રીતે નીચે કરીએ. ડિવાઇડેડ ડિફરન્સ F6 નીચે 11 ઇચ ઇક્વલ ટુ 1 3 4 4 - 2 2 4 બાય 11 - 6. તેનું તમે સાદું રૂપ આપો શું મળે તમને? 2 2 4. તો આ રીતે તમારી ફર્સ્ટ ડિવાઇડેડ ડિફરન્સ મળી ગયો. હવે સેકન્ડ શોધીએ આપણે. સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ તો આ બંનેનો શોધવાનું તો અહીંયા એ તેને પહેલાં ડિફાઇન કેવી રીતે કહી શકાય કે 1 3 6 3 વેલ્યુ છે. તો ડિવાઇડેડ ડિફરન્સ F1 અને નીચે શું આવશે? 3 અને 6. ઉપર શું આવશે? સ્ક્વેર. ઇચ ઇક્વલ ટુ 64 - 14 બાય 6 - 1. મિત્ર યાદ રાખજો, ખાસ જોજો અહીંયા કે સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ કેવી રીતે સોલ્વ થાય. કે ડિવાઇડેડ ડિફરન્સ F1 નીચે શું હશે? 3 અને 6 અને ઉપર સ્ક્વેર હશે. ઇચ ઇક્વલ ટુ 64 - 14 બાય જે લાસ્ટ છે એમાંથી ફર્સ્ટ બાદ થશે તો 6 - 1. તો તમે સાદું રૂપ આપો તો આપણને કેટલા મળશે? 10. એ જ રીતે આ બેનું કરીએ આપણે. ડિવાઇડેડ ડિફરન્સ F3 નીચે શું હશે? 6 ને 11 ઉપર સ્ક્વેર. ઇચ ઇક્વલ ટુ 2 2 4 - 64 બાય 11 - 3. તમે એનું સાદું રૂપ આપો તમને શું મળે? 20. તો આ રીતે તમને સેકન્ડ ડિવાઇડેડ ડિફરન્સ મળી ગયા. હવે આપણે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ જોઈએ. તો થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ શું લખી શકાય? થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ F1 અને નીચે શું આવશે? 3 6 11 ઉપર Q ઇચ ઇક્વલ ટુ 20 - 10, બરાબર? અને અહીંયા શું થશે? જે લાસ્ટવાળું છે એમાંથી ફર્સ્ટ બાદ થશે તો 11 - 1. તો 20 - 10 અને અહીંયા પણ 10. તો શું મળશે આપણને? 1. તો આ થયું તમારે થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ. તો આપણે શું શોધવાનું હતું? થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ શોધવાનું હતું. તે આપણને મળી ગયો. કેટલું મળ્યું? 1 મળ્યું. તો અહીંયા આપણે નીચે લખી દઈએ. થર્ડ ડિવાઇડેડ ડિફરન્સ F1 ઇઝ ઇક્વલ ટુ 1. તો વિદ્યાર્થી મિત્રો તમારે આ રીતે એક્ઝામ્પલ સોલ્વ કરવાના રહેશે. ફર્સ્ટ સેકન્ડ થર્ડ જે રીતે તમારે પૂછ્યું હોય એક્ઝામમાં તે રીતે સોલ્વ કરવાના રહેશે એક્ઝામ્પલ.